નમસ્કાર વાલી મિત્રો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. નોબલ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 1 વિષય અંગ્રેજી ભાગ 11 1 to 20 1 થી 20 સુધીના આગળના નંબર્સ, પાછળના નંબર્સ અને વચ્ચેના નંબર્સ શીખીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા ધ્યાન આપશે. ચાલો, આગળના નંબર્સ એટલે પહેલાના નંબર્સ. પહેલા કઈ સંખ્યા આવે? આપણે ગણિતમાં સંખ્યા જ્ઞાનમાં આપણે શીખી ગયા છીએ. તો તે જ પ્રમાણે અહીંયા આગળ અંગ્રેજીના નંબર્સ છે તે આગળ કયા નંબર્સ આવે તેના વિશે હું તમને માહિતી આપી અને અહીંયા લખાવું છું. તો દરેક વિદ્યાર્થી મિત્રો મારી સાથે સાથે લખશે. હવે અહીંયા આગળ છે 2, તો 2 ની આગળ કયો નંબર્સ આવે? 1. પછી છે 3, તો 3 ની આગળ કયા નંબર્સ આવશે? 2. પછી છે 4, 4 ની પહેલાનો નંબર્સ કયો છે? 3. પછી છે 5, 5 ની પહેલાનો નંબર્સ કયો છે? 4. પછી છે 6, 6 ની પહેલાનો નંબર્સ કયો છે? 5. હવે 7, 7 પહેલાનો નંબર્સ કયો છે? 6. પછી છે 8, તો 8 પહેલાનો નંબર કયો છે? 7. પછી છે 9, 9 પહેલા કયો આવે? 8. પછી છે 10, 10 પહેલાનો કયો નંબર્સ આવે? 9. પછી છે 11, 11 ની પહેલા કયા નંબર્સ આવશે? 10. પછી છે 12, 12 પહેલા કયો નંબર્સ આવશે? 11. જો બાળક મિત્રો અહીંયા આગળ મેં તમને આગળના નંબર્સ શીખવાડ્યા, તો દરેક વિદ્યાર્થી મિત્રો 1 થી 20 પહેલા અંકમાં લખી લેશે અને આગળના નંબર્સ કયા આવે તે જોઈ અને પોતાની જાતે ખાલી જગ્યામાં લખશે. હવે અહીંયા આગળ પાછળના નંબર્સ, તો પાછળના નંબર છે તે હું આડાઆવડા 1 થી 20 ના લખીશ, પછી એમાં આપણે જવાબ લખવાના છે. તો 5, 5 પછી કેટલા આવે? 6. 9, 9 પછી કેટલા આવે? 10. 30, 30 પછી કેટલા આવે? 40. પછી 60, 60 પછી કેટલા આવે? 70. પછી છે 80, 80 પછી કેટલા આવે? 90. પછી છે 90, 90 પછી કેટલા આવે? 20. 8, 8 પછી કેટલા? 9, 9, 9 પછી 10. પછી 7, 7 પછી કેટલા આવે? 8. પછી 3, તો 3 પછી કેટલા આવે? 4. પછી 1, 1 પછી કેટલા આવે બાળ મિત્રો? 2. તો અહીંયા આગળ જે મેં તમને પાછળના નંબર શીખવાડ્યા તે દરેક વિદ્યાર્થી એકવાર 4 લાઈનની નોટમાં લખવાના છે. હવે વચ્ચેના નંબર્સ 2 ખાલી જગ્યા 4, 2 અને 4 ની વચ્ચે કેટલા આવશે? 3, 3 ખાલી જગ્યા 5, 3 અને 5 ની વચ્ચે કેટલા આવે? 4. પછી 5 ખાલી જગ્યા 7, તો 5 અને 7 ની વચ્ચે કેટલા આવશે? 6, 7 ખાલી જગ્યા 9, 7 અને 9 ની વચ્ચે કેટલા આવે? 8 આવે. પછી 10 ખાલી જગ્યા 12, 10 અને 12 ની વચ્ચે કેટલા આવે બાળક મિત્રો? 11. પછી 12, 30 અને 40, 12 અને 40 ની વચ્ચે કેટલા આવે? 30. હવે 40 ખાલી જગ્યા 60, 40 અને 60 વચ્ચે કેટલા આવે? 50. હવે 60
ખાલી જગ્યા 80. 60 અને 80 ની વચ્ચે લખો 1770. પછી 80 ખાલી જગ્યા 20. 80 અને 20 વચ્ચે કેટલા આવે? 190. તો દરેક માટે